હેલો એવરીવન, મારું નામ નમ્ર રવાની છે અને હું સેમ 3 આઈસીટીમાં અભ્યાસ કરું છું. અને આજનો આપણો વિડીયોનો ટોપિક છે વોટ ઇઝ એન ઓપ્ટિકલ ફાઇબર કેબલ. તો આપણે જોઈ લઈએ કે આ વિડીયોમાં આપણે કેવી રીતના આગળ વધશું. સૌથી પહેલા તો વોટ ઇઝ ઓપ્ટિકલ ફાઇબર, સેકન્ડ સ્ટ્રક્ચર ઓફ એન ઓપ્ટિકલ ફાઇબર કેબલ, થર્ડ વન ઇઝ ટાઈપ ઓફ ઓપ્ટિકલ ફાઇબર કેબલ્સ અને ચોથું છે એપ્લિકેશન. તો સૌથી પહેલા આપણે ચાલુ કરી કે ઓપ્ટિકલ ફાઇબર કેબલ એટલે થાય શું. ઓપ્ટિકલ ફાઇબર કેબલમાં આપણે લાઇટનો યુઝ કરી એક પોઈન્ટથી બીજા પોઈન્ટ ઉપર ડેટા ટ્રાન્સમિટ કરવા માટે, એક પોઈન્ટથી બીજા પોઈન્ટ ઉપર ડેટા લઈ જવા માટે આમાં આપણે લાઇટનો યુઝ કરીએ છીએ. અને લાઇટ આપણને ખબર જ છે કે એ ગમે તે લેયરની અંદર રિફ્રેક્ટિવ અને રિફ્લેક્શનના લોઝ ફોલો કરે, ફિઝિક્સના લોઝ ફોલો કરે એ ટ્રાવેલ કરવા માટે. A fiber optic cable contains anywhere from a few to hundreds of optical cables within a plastic casing, also known as optical cables or optical fiber cables. They transfer data signal in the form of light and travel hundreds of miles significantly faster than those used in traditional electric cables. આ એની ડેફિનેશન છે ઓપ્ટિકલ ફાઇબર કેબલની. અને આમાં એનો એક એડવાન્ટેજ પણ આપેલો છે કે ઓપ્ટિકલ ફાઇબર કેબલ આ ટ્રેડિશનલ ઇલેક્ટ્રિક કેબલ્સ કરતાં વધારે માઇલ્સ ડિસ્ટન્સ કવર કરી શકે છે. કારણ કે ડિજિટલ સિગ્નલ્સમાં કેવું હોય કે આપણે શોર્ટ ડિસ્ટન્સના પીરિયડ ઉપર આપણે એમ્પ્લીફાયર કાં તો સિગ્નલને સ્ટ્રેન્થન કરવા માટે આપણે ડિવાઇસીસ મૂકવા પડે અને એ ઇફેક્ટિવલી કોસ્ટ પણ વધારે થાય. પણ ઓપ્ટિકલ ફાઇબર કેબલમાં આપણે લાઇટનો યુઝ કરીએ છીએ એટલે એ હંડ્રેડ્સ ઓફ માઇલ સુધી ટ્રાવેલ કરી શકે. અને આ છે ઓપ્ટિકલ ફાઇબર કેબલનો સ્ટ્રક્ચર. એમાં મેઇન કોર, ક્લેડિંગ, કોટિંગ એ ત્રણેય મેઇન છે. અને આ સ્ટ્રેન્થ મેમ્બર અને આઉટર જેકેટ એને કવર કરવા માટે છે. અને આપણી લાઇટ વેવ છે એ કોરમાં ટ્રાવેલ કરે. સ્ટ્રક્ચર ઓફ એન ઓપ્ટિકલ ફાઇબર કેબલ. આ ડાયાગ્રામમાં તમે જોઈ રહ્યા છો કે આપણે એક લાઇટ ઇન્સિડેન્ટ કરી છે એક આલ્ફા એંગલ ઉપર વિથ રિસ્પેક્ટ ટુ નોર્મલ. નોર્મલ રિસ્પેક્ટમાં આપણે આલ્ફા એંગલે એક લાઇટ વેવ ઇન્સિડેન્ટ કરી છે, એક લાઇટ રે ઇન્સિડેન્ટ કરી છે. અને એ સરફેસ એટલે કે કોર સાથે થીટા સી એંગલ બનાવે છે, એને કહેવાય ક્રિટિકલ એંગલ. અને આ જ એંગલ સેમ ઉપર ફોલો થાય છે અને પાછું આ એંગલ ફોલો થાય છે. અને આવી જ રીતના આપણી લાઇટ કોર સાથે થીટા સી એંગલ બનાવીને ટ્રાવેલ કરશે, એટલે રિફ્રેક્ટ થઈ જશે અમુક પોઈન્ટ ઉપર વિથ રિસ્પેક્ટ ટુ નોર્મલ. એટલે આવી રીતના આપણી રાઈટ રિફ્રેક્ટ થતી થતી એક પોઈન્ટથી બીજા પોઈન્ટ ઉપર ડેટા ટ્રાન્સમિટ કરી શકે. અને આમાં એ ધ્યાનમાં મેઇન વસ્તુ રાખવાની છે કે આપણી રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ કોરની જે આપણે છે F1 અને ક્લેડિંગની જે આપણી રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ છે F2. હંમેશા કોરની રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ ક્લેડિંગ કરતાં વધારે હોય. અને આની ઉપર હજી એક લેયર આવે જે આપણે આની પહેલાના ડાયાગ્રામમાં જોયું હતું, જે છે કવર, જે આ બે લેયરને કવર કરે. હવે આપણે આગળ વધી અને ટાઈપ્સ ઓફ ઓપ્ટિકલ ફાઇબર કેબલ જોઈએ. તો બે પ્રકારના ઓપ્ટિકલ ફાઇબર કેબલ હોય. પહેલું છે સ્ટેપ ઇન્ડેક્સ ઓપ્ટિકલ ફાઇબર, સેકન્ડ છે ગ્રેડેડ ઇન્ડેક્સ ઓપ્ટિકલ ફાઇબર. તો સૌથી પહેલા આપણે જોઈએ કે સ્ટેપ ઇન્ડેક્સ ઓપ્ટિકલ ફાઇબર કેબલ એટલે થાય શું. The refractive index of the core is uniform throughout and undergoes an abrupt change at the core cladding boundary. The diameter of the core is about 50 to 200 micrometer in the case of multi-mode fiber and 10 micrometer in the case of single mode fiber. એટલે એમ કહેવા માંગે છે 50 થી 200 માઇક્રોમીટર ઇન ધ કેસ ઓફ મલ્ટીમોડ ફાઇબર. મલ્ટીમોડ ફાઇબર એટલે એમાં ઘણી બધી લાઇટ રેસ પાસ થાય શકે, અને સિંગલ મોડ ફાઇબર એટલે એમાં એક લાઇટ રે પાસ થાય શકે. ધ પાથ ઓફ લાઇટ પ્રોપોગેશન ઇઝ zigzag in manner. આમાં આપણો લાઇટનો જે પાથ હોય એ zigzag મેનરમાં હોય. Attenuation is more for multimode step index fiber, but for single mode it is very less. Attenuation multimode step index fiberમાં વધારે હોય પણ સિંગલ મોડમાં બહુ ઓછું હોય. Explanation. When a ray travels through the longer distance, there will be some difference in reflected angles. Hence, high angle rays arrive later than low angle rays, causing dispersion resulting in distorted output. પાંચમો પોઈન્ટ, ધીસ ફાઇબર ઇઝ લોઅર બેન્ડવિથ. આ ફાઇબરમાં લોઅર બેન્ડવિથ હોય અને આ એક્ઝામ્પલ આપણે છે મલ્ટીમોડ સ્ટેપ ઇન્ડેક્સનું. છઠ્ઠું, ધ લાઇટ રે પ્રોપોગેશન ઇઝ ધ ફોર્મ ઓફ મેરીડોનિયલ રેઝ એન્ડ ઇટ પાસીસ થ્રુ ધી ફાઇબર એક્સિસ. લાઇટ રે પ્રોપોગેશન ઇન ધ ફોર્મ ઓફ મેરીડિયનલ રેઝ હોય અને એ
આપણી ફાઇબર એક્સિસથી પાસ થાય. ગ્રેડેડ ઇન્ડેક્સ ઓપ્ટિકલ ફાઇબર કેબલ. હવે આપણે એનો બીજો પ્રકાર જાણીશું જે છે ગ્રેડેડ ઇન્ડેક્સ ઓપ્ટિકલ ફાઇબર કેબલ. The refractive index of the core is made to vary gradually such that it maximum at the center of the core. આનું રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ કોરનું છે એ વેરી થતું હોય, જેમ કે આપણે સ્ટેપ ઇન્ડેક્સ ગ્રેડ ફાઇબર કેબલમાં જોયું એમાં આ કન્ડિશન નહોતી, એમાં આપણે સ્ટેબલ લેતું, પણ આમાં રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ આપણે વેરી થતું હોય. The diameter of the core is about 50 micrometer in the case of multimode fiber. Third, the path of light is helical in manner. ઓલામાં સ્ટેપ ઇન્ડેક્સ ફાઇબરમાં આપણે જોયું હતું એનો પાથ zigzag in manner હતો, પણ આમાં પાથ હેલિકલ મેનરમાં હોય. ચોથો, attenuation is less. એટલે ચોથા પોઈન્ટનું આ એક્સપ્લેનેશન છે. Here, the light rays travels with different velocity in different path because of their variation in their refractive indices. At the outer edge, it travels faster than near the center, but almost all the rays reach the exit at the same time due to helical path. આમાં હેલિકલ પાથ છે એટલે બધી રેઝ એક જ ટાઈમે એક્ઝિટ પહોંચશે, કારણ કે એ હેલિકલ પાથ છે એટલે આમાં ડિસ્પર્ઝન ન હોય અને આમાં હાયર બેન્ડવિડ્થ હોય. અને છઠ્ઠો પોઈન્ટ એ છે ધ લાઇટ પ્રોપોગેશન ઇઝ ઇન ધ ફોર્મ ઓફ સ્ક્યુ રેઝ એન્ડ ઇટ વિલ નોટ ક્રોસ ફાઇબર એક્સિસ. ઓલામાં આપણે જોયું હતું કે થ્રુ ફાઇબર એક્સિસ પાસ થાય, પણ આમાં એ ફાઇબર એક્સિસ ક્રોસ ન કરે. તો હવે આપણે જોઈશું ફાઇબર ઓપ્ટિક કેબલના એપ્લિકેશન્સ. ઓપ્ટિકલ ફાઇબર યુઝ ઇન મેડિકલ ઇન્ડસ્ટ્રી. ઓપ્ટિકલ ફાઇબર કેબલ જે છે એ મેડિકલ ઇન્ડસ્ટ્રીમાં યુઝ થાય. Because of its extremely thin and flexible nature, it is used in various instruments to view internal body parts by inserting into hollow spaces in the body. It is used as laser during surgeries, endoscopy, microscopy, and biomedical research. આપણે જેમ જાણીએ જ છીએ કે આ થીન અને ફ્લેક્સિબલ ઇન નેચર હોય, એટલે આના ઘણા બધા યુઝીસ છે. સપોઝ કે ઇટ ઇઝ યુઝડ એટલે ઇન્ટરનલ બોડી પાર્ટ્સ એનું જનરલી આ જોવામાં યુઝ થતું હોય. આને આપણે જ્યારે ઇન્સર્ટ કરી દઈએ કેમાં, તો કે હોલો સ્પેસીસ ઇન ધ બોડી. ઇટ ઇઝ યુઝ એઝ લેઝર ડ્યુરિંગ સર્જરીઝ. આ લેઝર તરીકે યુઝ થાય સર્જરીમાં. એન્ડોસ્કોપી અને માઇક્રોસ્કોપી અને બાયોમેડિકલ રિસર્ચ આ એના અધર યુઝીસ છે, કેમાં તો કે મેડિકલ ઇન્ડસ્ટ્રીમાં. Optical fiber used in communication. In the communication system, telecommunication has major uses of the optical fiber cable for transmitting and receiving purposes. It is used in various networking fields and even increases the speed and accuracy of the transmission data. Compared to copper wires, fiber optical cables are lighter, more flexible, and carry more data. જેમ આપણે પહેલા ડિસ્કસ કર્યું એમ આ વધારે ડિસ્ટન્સ સુધી ટ્રાવેલ કરી શકે અને પ્લસ આ વધારે ડેટા પણ લઈ શકે કમ્પેર ટુ કોપર વાયર્સ. એટલે ઓપ્ટિકલ ફાઇબર કેબલ આપણે યુઝ કરી છીએ મોર કોપર વાયર કેબલ કરતાં. અધર યુઝીસ ઇન ડિફેન્સ ઇન્ડસ્ટ્રી, બ્રોડકાસ્ટિંગ, લાઇટિંગ એન્ડ ડેકોરેશન એન્ડ મિકેનિકલ ઇન્સ્પેક્શન. અને આ એના અધર યુઝીસ છે તો કે ભાઈ ડિફેન્સ ઇન્ડસ્ટ્રીમાં, બ્રોડકાસ્ટિંગમાં, લાઇટનિંગ એન્ડ ડેકોરેશન એન્ડ ઓલ્સો મિકેનિકલ ઇન્સ્પેક્શનમાં પણ થાય. તો થેન્ક્સ ફોર વોચિંગ ધ વિડીયો. અને આ બધા મારા રેફરન્સીસ છે આ વિડીયો માટે, અને થેન્ક્સ આ વિડીયો જોવા માટે.